and it was very encouraging, gave me a lot of energy. So people are like, thank Arun Bhai and Shri Akhil Bharati Kutch Kadwa Patidar Samaj Ji for giving me this opportunity to come here and share my experiences with you. અને થોડું મારો અવાજ એ છે રફ છે બીકોઝ યુ નો ગરમીમાં શરદી થાય છે અને આજકાલ બધું ઉલટું જ થાય છે એટલે ગરમીમાં શરદી થાય છે સિમ્પલ એટલા માટે અને હવે લેટ અસ સ્ટાર્ટ વિથ આઈ એમ શ્યોર તમ લોકોને એ જાણકારી જોઈએ છે લેટ મી આસ્ક યુ કે આજે તમે શું શું વિચારો છો કે આજે આપણે જે પેનલ ડિસ્કશન થવાનું છે વાર્તા એમાં તમે શું ઈચ્છો છો કે વોટ યુ વોન્ટ ટુ લર્ન શું શીખવા માંગો છો ફાસ્ટ લેટ્સ બી લિટલ ફાસ્ટ શું શીખવા શું માંગો છો બેનો કમ ઓન જલ્દી બોલો સોરી મને બોલો અમને બોલો ઓકે એક્સપિરિયન્સ એનીથિંગ એલ્સ એક્સપિરિયન્સ સિવાય Smartness of talking. Third point, somebody else, koi bija ben? Personality development. Okay. Number of progress, okay, fine. Anything else? How to make best use of time. Okay. I hope I remember all the points. Pachi? Fine. How to make separate identities? How to make? Separate identities. Okay, keep that in mind. Pachi? Smiling face, okay. એટલે બીજું આપણે એ વખતે આપણી જે એજ છે અત્યારે તમારી જે બધી એજ છે એ મેચ્યોર એજ છે
આપણે પેલું બધું શું કે પેલું સરસ કપડાં અને બધું મેકઅપ મેકઅપ ને બધું હોય એટલે બીજ લીધી આપણે ફૂર્તિ કરવું હોય પેલું ફેશન શો કરવું કયું અત્યારે મિસ ઇન્ડિયા જોયું હોય એટલે આપણને બધું મિસ ઇન્ડિયા જ ગમતું હોય પણ વાસ્તવિકતા મિસ ઇન્ડિયાની નથી. This is what I want to do. સેકન્ડલી મેં લાઈફ સાયન્સીસ એટલા માટે કર્યું કે વેરી વેરી ઓનેસ્ટ બીએસસી કર્યા પછી બી મને ખબર હતી ધંધો જોઈન કરવાનો છે પણ મારે એ વખતે ખ્યાલ હતો કે એ આઈ મીન ઇટ વોઝ 15 યર્સ બેક તે વખતે મને ખ્યાલ હતો કે એડવાન્સ એજ્યુકેશન ઇઝ અ મસ્ટ થિંગ અને બીજું કે મને એ લાઈફ સાયન્સીસ એટલા માટે કર્યું હતું કે મારે કંઈક ભણવું હતું કારણ કે મને ખબર હતી હું ભણવાનું છોડીશ તો મારે 24 કલાક ઓફિસમાં આવ્યા ફેક્ટરી જવું પડશે જે મારે નહોતું જોવું કીડો કરું કેટલી પર બેસવાનું કેન્ટીનમાં બેસવાનું ગપ્પા મારવાના ધેટ વોઝ વન ઓફ ધ રીઝન મેં લાઈફ સાયન્સીસ કર્યું છે ભણવા માટે મેં નહોતું કર્યું બી વેરી ઓનેસ્ટ અને ડિગ્રી લેવા માટે કર્યું છે તમે બધું કહો યોર પોઈન્ટ્સ કે There are certain points in terms of કે personality development. See, personality development બધાને એક જ ચીજ શીખવાડું છું કે have a positive attitude. Look at things positively. તમે જ્યારે કોઈ બી જગ્યા કે સિમ્પલ એક્ઝામ્પલ ક્લાસ ખાલી કે ભરવું ઓલવેઝ લોકો આ ભરેલું ક્લાસ છે પણ એનાથી સેટિસ્ફેક્શન ના લો કે બસ ક્લાસ ભરેલું છે સો આઈ એમ સેટિસ્ફાઈડ લુક એટ ધેટ કે આટલું ભર્યું છે મારા આગળ ભરવાનું છે સો ધ પર્સનલી ડેવલપમેન્ટ તમારો સિંગલ મંત્ર છે બી પોઝિટિવ ઇન યોર થિંકિંગ સ્માઇલિંગ ફેસ એનો ફંડા બહુ ક્લિયર છે કે તમે હસો યા તમે રડો જે બી થવાનું છે એની રીતે થવાનું છે પણ અગર તમે હસો તો તમારી આસપાસ લોકો હસશે અને એની જે પોઝિટિવ એનર્જી થશે જે બધા તમે આની સંકાલિત કરી અને પોઝિટિવ એનર્જી રિસ્પેક્ટિંગ તેથી નોટ ગ્રુપ એટલે વોટ આઈ વોન્ટ ટુ સે કે ફોર પર્સનલ ડેવલપમેન્ટ ટુ થિંગ્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ બી પોઝિટિવ એન્ડ સ્માઈલ ઇફ યુ સ્માઈલ આ કે છટકા આવે છે મારા મોરમું છું સોરી છટકા આવી રહ્યા છે કોઈ માણસ ઉભો છે બેન ઉભો છે ભૈયા બહુ હસના નહીં કે નહીં જોતું સમજશે કોઈ બેન ઉભા છે તો ગીવ અ સ્માઈલ એન્ડ આઈ એમ શ્યોર યુ વિલ ગેટ અ સ્માઈલ બેક એન્ડ ધેટ વિલ બી અ કમ્યુનિકેશન વિચ ઇઝ નોટ અ આઈ મીન ઇટ્સ એન ઇન્ટેન્જિબલ કમ્યુનિકેશન બટ યુ વિલ એન્જોય નેક્સ્ટ પોઈન્ટ તો આપણો કે તમારે કે સેમ કે આવી ઇફ યુ કેન ટોક આઈ થિંક એવરીબડી કેન ગો એન્ડ ટોક ફોર હાફ એન આવર ઓર 1 આવર ટુ અવર્સ વોટએવર બટ આઈ વુડ લાઈક ટુ એડ્રેસ ટુ યોર પર્ટીક્યુલર પોઈન્ટ્સ કે બોલવાનું કેવી રીતે શીખવા તો મેં એક વાત સિમ્પલ શીખી લેજો સમજી લેજો જે મેં શીખી છે કે યુ વિલ હેવ ટુ વર્ક એટ ગ્રાઉન્ડ લેવલ બરોબર અગર તમે કહેશો કે ના હું તો આ ના કરું હું તો તે ના કરું હું તો ફીલ્ડ પર ના જાઉં આઈ ડોન્ટ નો વોટ આર યોર આન્સર ઇન લાઈફ આઈ ડોન્ટ બટ સીરિયસલી તો યુ ડોન્ટ એક્સપેક્ટ કે તમને ઘર બેઠા મળવાનું છે ભાઈ લેટ અસ સે અગર હું આજે ગ્રાઉન્ડ ફીલ્ડ લેવલ પર જઈ કસ્ટમરોને ત્યાં જઈ અને ડેમોન્સ્ટ્રેશન આપ્યા ચીજો બતાવી વાર્તા કરી ઇનિશિયલી કસ્ટમરોને નાની અંદર થોડી મોટી બી દેખું છું એ વખતે તો થોડી નાની બચ્ચા નાની એટલે બચ્ચી દેખાતી હતી એક નાની બચ્ચી જેને કસ્ટમરોને વાર્તા કરે તો એનો એક અરુણ મને પૂછ્યું અને સ્ટોરીઓ સમજાવતી કે હવે એમને સ્લે વખતે મારું ઇમ્પ્રેશન હતું મને નથી ખબર પણ પોઝિટિવ વખતે એટલે એમની વેબસાઇટ મને મળી ઓર્ડર મળ્યો એમનો એટલે એનો યુ હેવ ટુ ડુ દેટ યુ હેવ ટુ લર્ન ફ્રોમ યોર મિસ્ટેક્સ એક ચીજ આજે તમને કહી દઉં એક ગુરુ મંત્ર કહી દઉં તમને એક જોક પ્રમાણે એક જોક છે પણ ઇટ ઇઝ અ ગુરુ મંત્ર એક આઈ વિલ ટેલ